गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण 10 विषय इंग्लिश में आज थी मित्रों अपने टेक्स्टबुक शुरुआत करिए छे। ने टेक्स्टबुक की शुरुआत में मित्रों आज थी अपनो पहलो पाठ है अगेन्स्ट द ओड्स। अगेन्स्ट एटले मित्रों विरुद्ध, अगेन्स्ट नो मतलब शू थाय विरुद्ध, अने ओड्स नो मतलब करी सकीए अपने असुविधा, मतलब के जे असुविधाओ है असुविधा ने शूँ करवानी मित्रों दूर करवानी है। तो एक यूपी मतलब कि उत्तर प्रदेश, केरल अने गुड़गांव जे दिल्ली पास आयु है। ओके, उत्तर प्रदेश, केरल अने दिल्ली पास जो गुड़गांव आयु है मित्रों, ये अलग अलग विस्तार की त्यानी स्टोरी है। तो सौथी पहली स्टोरी है मित्रों अपनी ट्रेक टू ताजनगर। ट्रेक एटले रस्तो अथवा रेलवे पाटो अने ताजनगर एटले ताजनगर, मतलब कि दिल्ली पास आवेला गुड़गावना ताजनगर की आ स्टोरी है मित्रों। जो ये अपने स्टोरी में शू कहे, जो फोर 25 years, मतलब के 25 वर्ष सुधी, फोर 25 years एट शू मित्रों 25 वर्ष सुधी, द रेसिडेंट ऑफ ताजनगर, ताजनगरना लोग, रेसिडेंट मतलब शू थाय लोग, विलेज नियर गुड़गांव, आ गुड़गांव क्या आयु है मित्रों दिल्ली पास, तो दिल्ली पासना गुड़गांव नजीकना ताजनगरना गामना लोको, लॉबी फोर, आ लॉबी नो मतलब मित्रों मांग करवी, लॉबी नो मतलब शू थाय मित्रों मांग करवी, अ रेलवे स्टेशन इन देर विलेज, ए लोको पोताना गाम में शानी मांग करे छे मित्रों रेलवे स्टेशन की, केटला वर्ष सुधी 25। वेन देर डिमांड, आ डिमांड मतलब शू थाय मित्रों जरूरियात, डिमांड मतलब शू थाय जरूरियात, वेन देर डिमांड वॉज नॉट मेट, ए लोकोनी जरूरियात जारे पूर्ण न थई त्यारे, द विलेजर डिसाइडेड, आ डिसाइड मतलब शू थाय मित्रों नक्की करो, डिसाइड मतलब शू थाय नक्की करो, द विलेजर्स डिसाइडेड, गामना लोकोए नक्की कर्यो, टू टेक मैटर, आ बाबतने लेवी, इन टू देर ओन हेन्ड्स, ओन हेन्ड्स एट पोताना हाथ में, गामना लोकोए नक्की कर्यू कि आ बाबत ने अपने पोताना हाथ में लीए, आ पोताना हाथ में लीए मतलब शू मित्रों, तो कि जे समस्या है ये समस्या मित्रों पोतानी जाते सॉल्व करवी। ओके चलो, दे पुल्ड इन, आ पुल्ड इन मतलब मित्रों भेगू करो, जे आप कलेक्ट बोली सादी भाषा में, तो कलेक्ट मतलब अँ शू ले, पुल्ड इन भेगू करव, 21 lakh rupees, 21 lakh rupees, शू मित्रों 21 lakh rupees लोग भेगा करा, एंड बिल्ट अ रेलवे स्टेशन, अने रेलवे स्टेशन बनाव्यु, ऑन देर ओवन, ओवन एट जाते, तो ताजनगर लोग 21 lakh rupees भेगा करा अने पोतानी जाते रेलवे स्टेशन बनाव्यु। आ तमने शॉर्ट में स्टोरी कही दीधी कि गामना लोकोनी शू डिमांड हती मित्रों रेलवे स्टेशन नी, अने रेलवे स्टेशन नी जरूरियात जे पूर्ण करवानी हती ए लोकोए पोतानी जाते पूरी करी। आ शॉर्ट में आपणने स्टोरी कीधी। हवे एनु लॉन्ग स्टोरी शू छे मित्रों जो नीचे आपी छे, मोस्ट ऑफ द 3000 people लिविंग इन द विलेज आर फार्मर्स, तो ताजनगर में जे मोटे भागना लोको छे मित्रों केवा छे, खेडूतो छे, अने लगभग केटला लोको रहे छे ए पण आपणने आपो छे, केटला लिखा छे लगभग 3000, खरा खोटामां आपणने काम लागशे कि ताजनगरमां रहेता मोटे भागना 3000 જે લોકો છે એ કેવા હતા મિત્રો, ખેડૂતો હતા, બટ સચ વોઝ ધ બર્નિંગ ડિઝાયર, બર્નિંગ ડિઝાયર એટલે મિત્રો તીવ્ર ઈચ્છા, બર્નિંગ ડિઝાયર એટલે શું થાય મિત્રો તીવ્ર ઈચ્છા, ટુ હેવ સ્ટેશન ઇન ધેર વિલેજ, પણ એ 3000 જે લોકો હતા મોટે ભાગના ખેડૂતો હતા એ લોકોની ઈચ્છા એવી હતી કે આપણા ગામમાં પણ એક રેલવે સ્ટેશન હોય, મતલબ કે ગામમાં રેલવેના પાટા હતા, ગામમાં મિત્રો રેલવેના પાટા હતા પણ ત્યાં રેલવે સ્ટેશન હતું નહીં, હવે રેલવે સ્ટેશન હતું નહીં મિત્રો તો એનો મતલબ એવું થાય કે ત્યાં ગાડી ટ્રેન ઊભી રહી શકે નહીં। ચાલો, એવરીબડી કન્ટ્રીબ્યુટેડ, કન્ટ્રીબ્યુટનો મતલબ થાય મિત્રો ફાળો આપવો, અકોર્ડિંગ ટુ એટલે ના પ્રમાણે, ધેર કેપેસિટી એટલે શક્તિ, 21 lakh rupees જે ભેગા કરવાના હતા એમાં દરેક જણે પોતાની તાકાત અથવા પોતાની શક્તિ પ્રમાણે પૈસા આપ્યા, કન્ટ્રીબ્યુશન એટલે ફાળો, રેન્જિંગ એટલેનું લેવલ હતું, કયું લેવલ હતું મિત્રો 3000 rupees ટુ 25000 rupees, રેન્જ કેટલી હતી મિત્રો
તો કે 3000 એટલે 3000 થી લઈને 25000 રૂપીસ 25000 સુધી. આનો મતલબ એવો થાય મિત્રો તો કે ઓછામાં ઓછા 3000 રૂપિયા આપવાના અને વધારેમાં વધારે કેટલા આપવાના મિત્રો 25000. ઓછામાં ઓછા 3000 આપવાના મિત્રો અને વધારેમાં વધારે કેટલા આપવાના 25000. ધે ડોનેટેડ મની ફોર ધ સ્ટેશન, એ લોકોએ સ્ટેશન માટે પૈસા દાન કર્યા. ટોટલ કેટલા મિત્રો? 21 લાખ રૂપિયા. ઓછામાં ઓછા 3000 આપવાના, વધારેમાં વધારે કેટલા આપવાના? 5000. એન્ડ વી સ્ટાર્ટેડ ધ કન્સ્ટ્રક્શન ઇન જાન્યુઆરી 2008. યાદ રાખજો મિત્રો, બાંધકામ શરૂ ક્યારે થયું રેલવે સ્ટેશનનું? તો કે જાન્યુઆરી 2008ની અંદર. સેડ રણજીતસિંહ અ ફોર્મર વિલેજ સરપંચ, ત્યાં ગામનો મિત્રો સરપંચ હતો, એ સરપંચે કીધું કે 2008ની અંદર બાંધકામ રેલવે સ્ટેશન માટે શરૂ થઈ ગયું. ચલો, ધેર આર અ લાર્જ નંબર ઓફ પીપલ ઇન ધ વિલેજ, ગામની અંદર ઘણા બધા લોકો છે. લાર્જ નંબર એટલે શું મિત્રો? ઘણા બધા લોકો છે. વુ નીડ ટુ ગો ટુ ગુડગાંવ, કે જે લોકોએ પોતાના ગામની અંદર મતલબ કે તાજનગરથી ક્યાં જવું પડતું હતું? ગુડગાંવ, દિલ્હી એન્ડ રિવર, આ મતલબ કે તાજનગરને નજીકના 3 વિસ્તારો છે. એક તો ગુડગાંવ છે, દિલ્હી છે અને રિવર છે. ગુડગાંવ જે વિસ્તાર છે મિત્રો, ત્યાંનું ગામ તાજનગર છે. તો તાજનગરથી ગુડગાંવ જવું પડે, દિલ્હી જવું પડે અને રિવર જવું પડે છે. ધેર આર સ્ટુડન્ટ્સ, એ ગામની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ પણ છે. વુ ગો ટુ કોલેજ, કે જે લોકોએ કોલેજ જવું પડે છે. ટીલ નાવ, ટીલ નાવ એટલે અત્યાર સુધી. વી હેડ ટુ ગો, એ લોકોએ જવું પડતું હતું આઈધર તો હાલી મંડી ઓર પાટલી, હાલી મંડી જવું પડે અથવા પાટલી જવું પડે. ટુ કેચ અ ટ્રેન, ટ્રેન પકડવા માટે, મતલબ કે ગુડગાંવ જવું હોય, દિલ્હી જવું હોય કે રિવર જવું હોય, તાજનગરમાં ટ્રેન ઊભી રહેતી નથી, તો ટ્રેન પકડવા માટે એની આસપાસના જે 2 ગામ છે ત્યાં રેલવે સ્ટેશન છે અને ત્યાં ટ્રેન ઊભી રહી છે. એ 2 રેલવે સ્ટેશન કયા છે? તો કે હાલી મંડી ઓર પાટલી, જેમ કે આપણે ધારી લઈએ કે ભાઈ સચિન છે, બરાબર. તો મિત્રો કદાચ માન લો કે સચિનમાં જે રેલવે સ્ટેશન છે ત્યાંથી કોઈ મુંબઈ અથવા અમદાવાદ જવું હોય તો કદાચ ત્યાં સ્ટેશનમાં ટ્રેન ના પણ ઊભી રહી. તો સચિનના જે લોકો છે એણે સુરત આવવું પડે અને સુરતથી મિત્રો મુંબઈની અથવા અમદાવાદની ટ્રેન પકડવી પડે. એ રીતે તાજનગરમાં રેલવે સ્ટેશન હતું નહીં. તો માન લો કે તાજનગરથી કોઈ વ્યક્તિને દિલ્હી જવું હોય તો દિલ્હી જવા માટે સૌથી પહેલાં ક્યાં જવું પડે? તો કે હાલી મંડી ઓર પાટલી, આ 2માંથી 1 સ્ટેશને જવું પડે અને ત્યાંથી એ લોકોને દિલ્હીની ટ્રેન મળે. બોથ ધ સ્ટેશન આર 6 કિલોમીટર અવે, તાજનગરથી મિત્રો દિલ્હી જવું હોય, ગુડગાંવ જવું હોય કે રેવર જવું હોય, એ જવા માટે સૌથી પહેલાં હાલી મંડી જવું પડે અથવા પાટલી જવું પડે. અને બંને સ્ટેશન મિત્રો અહીંયા કીધા છે આપણને 6 કિલોમીટર દૂર હતું ફ્રોમ તાજનગર. વી થોટ, મતલબ કે ગામના લોકોએ વિચાર્યું, વેન ધ રેલવે લાઇન પાસ થ્રુ, જો રેલવે લાઇન આપણા ગામમાંથી આવતી હોય તો, મતલબ કે જાય છે એટલા માટે. ધ વિલેજ વી વુડ હેવ સ્ટેશન હિયર, જો ગામમાંથી એમ કે રેલવે લાઇન પસાર થતી હોય તો ગામમાં રેલવે સ્ટેશન પણ હોવું જોઈએ, કારણ કે લોકોને ત્યાંથી દૂર જવા માટે બહુ મુશ્કેલી પડે છે. બટ ધેટ ડીડન્ટ હેપન, પરંતુ એવું થયું નહીં, મતલબ કે સરકારને કીધું હશે કે ભાઈ અમને રેલવે સ્ટેશન આપો, પરંતુ સરકારે આપ્યું નહીં. એનું કારણ શું છે મિત્રો? તો કે 3000 લોકોનો જે ગામ હોય ત્યાં રેલવે સ્ટેશન મળે ખરેખર? તો કે ના, ગામમાં ખાલી 3000 જ લોકો રહેતા હોય મિત્રો તો કે ત્યાં રેલવે સ્ટેશન મોટે ભાગે સરકાર આપતી નથી. વધારે પબ્લિક રહેતું હોય ગામની અંદર તો કદાચ રેલવે સ્ટેશન મળે પણ ખરું. સો વી રેઇઝ્ડ ડિમાન્ડ ઇન 1982, મતલબ કે 1982માં તાજનગરના લોકોએ જ ડિમાન્ડ કરી કે અમારા ગામમાં પણ અમને રેલવે સ્ટેશન જોઈએ છે. એન્ડ હેવ બીન કન્ટિન્યુઅસલી એટલે સતત આસ્કિંગ ફોર, અને એની ડિમાન્ડ ચાલતી જ રહી. આપણે પાઠની શરૂઆતમાં કીધું, જુઓ મિત્રો શું કીધું? તો કે કેટલા વર્ષ સુધી ડિમાન્ડ રહી? 25 વર્ષ સુધી. તો ડિમાન્ડ ક્યારે શરૂ થયેલી મિત્રો? 1982માં. 1982માં ડિમાન્ડ શરૂ કરી અને કન્ટિન્યુ ચાલ્યા કર્યું. બટ ધ રેલવેઝ, પરંતુ રેલવેવાળાએ ટોલ્ડ અસ, અમને કહ્યું કે ધે ડીડ નોટ હેવ ફંડ. ફંડ એટલે શું થાય મિત્રો? પૈસા, કે ભાઈ સરકાર પાસે આ ગામમાં રેલવે સ્ટેશન બનાવવા માટે પૈસા નથી. તો મિત્રો સુરતમાં રેલવે સ્ટેશન છે, આપણા ઘરની આસપાસ ઘણા જગ્યા પાકા રોડ છે. તો એ પાકા રોડ બને છે કેમ? તો કે મિત્રો આપણે ટેક્સ ભરીએ છીએ, વેરો ભરીએ છીએ. રેલવે સ્ટેશન જે બન્યું છે એના પૈસા બી આપણે ઇન્ડાયરેક્ટલી આપીએ જ છે ટેક્સ સ્વરૂપે, બરાબર છે. તો ગામના લોકો 3000 હતા તો કદાચ સ્વાભાવિક વસ્તુ છે કે વધારે ટેક્સ ના પણ આપી શકે. તો જો વધારે ટેક્સ ના આવી શકે તો પછી ત્યાં રેલવે સ્ટેશન બની શકે નહીં.
તો સરકારે કીધું મિત્રો કે અમારી પાસે પૈસા નથી આ ગામમાં રેલવે સ્ટેશન બનાવવા. સો ફાઇનલી વી ડિસાઇડ એટલે નક્કી કરવું ટુ ક્રાફ્ટ એટલે શું થાય મિત્રો ઘડવું, અને નીચે લખ્યું છે ડેસ્ટિની. નીચે શું લખ્યું છે મિત્રો? ડેસ્ટિની એટલે નસીબ. તો ગામના લોકોએ નક્કી કર્યું કે આપણું નસીબ આપણે જાતે ઘડશું, મતલબ કે જો સરકાર પાસે રેલવે સ્ટેશન બનાવવાના પૈસા નથી તો આપણે જાતે રેલવે સ્ટેશન બનાવશું. સેડ હુકમચંદ, એક હુકમચંદે આવું બધું કીધું. અ મેમ્બર ઓફ ધ કમિટી, મતલબ કે એ લોકોની ત્યાં એક કમિટી બની હતી. કમિટી મતલબ શું થાય મિત્રો? સમિતિ, એક ટીમ બની હતી. એ ટીમનો જે મેમ્બર હતો એ કોણ હતો મિત્રો? હુકમચંદ. એ હુકમચંદે કીધું કે 25 વર્ષ સુધી માંગ કરી, 1982 માંગ કરી. માંગ કરવાનું કારણ શું હતું? તો કે તાજનગરથી દિલ્હી ગુડગાંવ જવું હોય તો તાજનગરમાં રેલવે ઊભી નથી રહેતી, તો તાજનગરથી લોકોએ પહેલાં ક્યાં જવું પડે? તો કે હલી મંડી અથવા પાટલી જવું પડે. આ હલી મંડી અને પાટલી બંને 6 કિલોમીટર દૂર હતા, મતલબ કે પોતાના ગામથી 6 કિલોમીટર દૂર જવાનું અને પછી ટ્રેન પકડવાની અને પછી ખરેખર જ્યાં જવું છે ત્યાં જવાનું. તો ત્યાં લોકોએ ટીમ બની અને ટીમના મેમ્બરે કીધું કે 1982 ડિમાન્ડ કરી પણ સરકારે પૂરી કરી નહીં. અને કેટલા વર્ષની ડિમાન્ડ કરી મિત્રો? 25 વર્ષ. 1982 લઈને મિત્રો 25 વર્ષ સુધી લોકોએ શું કરી? ડિમાન્ડ કરી. પરંતુ એ લોકોની ડિમાન્ડ પૂરી થઈ નહીં અને સરકારે કીધું કે અમારી પાસે પૈસા નથી. એઝ અ રિઝલ્ટ, શું લખ્યું છે મિત્રો? એઝ અ રિઝલ્ટ, એના પરિણામ સ્વરૂપે ધ પંચાયત પાસડ અ રિવોલ્યુઝન. રિવોલ્યુઝન એટલે શું થાય મિત્રો? ઠરાવ. રિવોલ્યુઝનનો મતલબ શું થાય મિત્રો? ઠરાવ. ત્યાંની જે ગામની સરપંચ હતી એ લોકોએ ઠરાવ પસાર કર્યો. ક્યારે? 2008 2008ની અંદર. સેઈંગ દેટ, એ ઠરાવમાં એવું કહેવામાં આવ્યું કે ધ રેલવે વોઝ નોટ એબલ ટુ બિલ્ડ અ સ્ટેશન. નોટ એબલ એટલે સક્ષમ નથી, તો બિલ્ડ અ સ્ટેશન એટલે સ્ટેશન બનાવવા. તો કહે છે કે સરકાર આપણા ગામને રેલવે સ્ટેશન આપી શકવા સક્ષમ નથી. ધે વુડ, ગામના લોકો કરશે. ફોર ધ એમસેલ્સ એટલે પોતાની જાત માટે. વિથ ધેર ઓન મની, પોતાના પૈસાથી. ગામના લોકો પોતે રેલવે સ્ટેશન બનાવશે અને પોતાના પૈસાથી બનાવશે. કારણ કે ગામની અંદર સરકાર રેલવે સ્ટેશન બનાવી શકે તેમ નથી, તો ગામના લોકો પોતાના ખર્ચે ત્યાં રેલવે સ્ટેશન બનાવશે. સૂન, જલ્દી. એન 11 મેમ્બર, મતલબ કે 11 સભ્યોની ટીમ વોઝ ફોર્મડ. ફોર્મડ એટલે બનવું. 11 સભ્યોની એક ટીમ બની. એન્ડ ધ ટીમ સ્ટાર્ટેડ કલેક્ટિંગ મની. કલેક્ટિંગ મની એટલે પૈસા ભેગા કરવાનું ફ્રોમ વિલેજર્સ. એ ટીમને ગામના લોકો પાસેથી પૈસા ભેગા કરવાનું શરૂ કર્યું. આપણે પાર્ટની સ્ટાર્ટિંગમાં કીધું કે ભાઈ ઓછામાં ઓછા કેટલા આપવાના? 3,000. વધારે વધારે કેટલા આપવાના મિત્રો? 25,000. અને ભેગા કેટલા કરવાના હતા? 21 લાખ. કેટલા ભેગા કરવાના હતા મિત્રો? 21 લાખ. ઓછામાં ઓછા કેટલા આપવાના? 3,000. અને સોરી, વધારે વધારે કેટલા આપવાના છે મિત્રો? અહીંયા જો લખ્યું છે 75,000, મતલબ કે 75,000. 25,000 નહીં, ઓછામાં ઓછા 3,000 આપવાના. અને મેક્સિમમ કેટલા આપવાના મિત્રો? 75,000. અને કુલ પૈસા લોકો કેટલા ભેગા કર્યા? 25,000. ઓન 7 જાન્યુઆરી 2010, કઈ તારીખ છે મિત્રો? 7 જાન્યુઆરી 2010. એઝ અ રિઝલ્ટ ઓફ ધેર એફર્ટ, એફર્ટ એટલે પ્રયત્ન. ગામના લોકોએ પ્રયત્ન કર્યો અને 21 લાખ રૂપિયા ભેગા કર્યા. ધ ફર્સ્ટ રેલવે સ્ટેશન ઇન ધ કન્ટ્રી, એ તાજનગરનું દેશનું પહેલું એવું રેલવે સ્ટેશન છે. ઓન વિચ, કે જેના ઉપર. ધ રેલવે ડીડ નોટ હેવ ટુ સ્પેન્ડ એટલે ખર્ચ કરવો અ સિંગલ રૂપી. તો મિત્રો, તાજનગર એ આપણા ભારત દેશનું પહેલું એવું રેલવે સ્ટેશન બની ગયું કે જેની અંદર સરકારના ખર્ચો થયો નહીં, બરાબર? લોકોએ પૈસા ખર્ચા. સ્ટાર્ટ ઓપરેશન શરૂ થયું, મતલબ કે 7 જાન્યુઆરી 2010ની અંદર એ રેલવે સ્ટેશનની શરૂઆત થઈ ગઈ. 2008માં મિત્રો બાંધકામ શરૂ થયું અને 2010ની અંદર રેલવે સ્ટેશન બની ગયું અને દેશનું પહેલું રેલવે સ્ટેશન બન્યું કે જેમાં સરકારને કોઈ પણ જાતનો ખર્ચો થયો નહીં. ઓકે મિત્રો, આ આપણી હતી પહેલી સ્ટોરી. હતી કઈ હતી? તાજનગર રેલવે સ્ટેશનની. બીજી સ્ટોરી મિત્રો આપણે આવતાકાલે જોશું. ઓકે મિત્રો, ગુડ બાય.